राजगढ़ रे कटारी अंग में रोजा मारे बिरा નિત્ય ને ધર્મે હાલતી હોય તો રાજપાટ તમે સંભાળો. નહીં બેટા, કારણ કે આજ
તમે બંને ભાઈ ધર્મ નીતિ અને સત્ય ને માર્ગે ચાલનારા હોય. અને આજ મને એટલો વિશ્વાસ હોય કે આપણું રાજ જેવી રીતે હાલતું હતું એવી જ રીતે તમે બંને ભાઈ રાજને કાલશો. માટે આજ આજ ભરી સભામાં બેટા વિરમદેવ, આજ ભરી સભામાં આજ આપણા રાજના મંત્રીઓ આગેવાનોને બોલાવી અને આજ ઉગતા હૃદ નારાયણની સાક્ષીએ બેટા બ્રહ્મદેવની સાક્ષીએ ઋષિ મુનિની સાક્ષીએ આજ બેટા આજ ભૂકણ ગઢનો ગાદીનો વારસદાર આજ તું હોવાથી આજ ભૂકણ ગઢની ગાદીનું રાજ તિલક તને આપીશ બેટા. અરે બાપુજી, તિલક દેતા પેલા વિચાર તો કરી જુઓ, કારણ કે અમે તો હજી નાના બાળક કહેવાય. રાજપાટ અમારે કેમ સંભાળવું? અને રાજપાટ ની વાત કરતા હોય ને તો મારાથી નાના ભાઈ રામદેવ એમને બોલાવો, એમને તિલક આપો, જો એ ના પાડશે તો હું તિલક જરૂર લઈશ. અરે બેટા રામદેવ, કારણ કે હંમેશા ગાદીનો વારસદાર આજ મોટો દીકરો હોય અને રામદેવ આજ ભરોભૂમિમાં ભૈરવા નામના રાક્ષસ નો સંહાર કરી આજની ભૂમિમાં વંડારી અને જ્યાં રણુજા નામની નગરી વસાવી હોય તો આજે રણુજાની અંદર રણુજાનો રાજા રામદેવ રાજ કરે બેટા. અને ભોગણગઢમાં આજ વીરપદેવ રાજ કરે. આજ એવી મારી ઈચ્છા હોય, માટે આજ પ્રભુ ભોજન કરવા જવા માટેની મને આજ્ઞા આપી દે બેટા. અરે બાપુજી, આજ નાના મોટા અમે હારે થયા, પરણ્યાની અંદર આજ બંને ભાઈ રમતા હતા, આજ એવા અમે પરંપર ચા પૂર્યા બાપુજી, પણ વિચાર તો કરી જવો, મારાથી ભાઈ નાનો રામદેવ આજ મારી જમણી આવી છે. પેલા એમને તમે પૂછી જવો, જો એ ના પાડશે તો પોકણગઢનો વારસદાર હું બનીશ. ભલે બેટા રામદેવ, તો રાજમાં ભાઈ રામદેવને બોલાય બેટા. એ આજે વિરમદેવ બોલાવે રામદેવ આવા જો રે આ એ આવો વીરા પોકરણ ગઢ ની મોજાર મોટા ભાઈ બોલાવે નાના ભાઈ આવા જો ને મોટા ભાઈ આજે બંને વાત કરી રહ્યા છે. આજ મારી 54 વર્ષની જીવન લીલા પૂરી થાય છે. આજ મારે સમાધિએ જવાનો સમય થયો. આજ મારા પિતાજી આ વાતને જાણતા નથી, માટે જય પિતાજીના ચરણોમાં વંદન કરું અને જય પિતાજીને આ વાત કરું. આજ મારા પિતાજીના ચરણોમાં આજે રામના વંદન છે પિતાજી. સુખી થાવ બેટા, વિજય ભવો મારા લાલ. પિતાજી, તે સમયને યાદ કરો પિતાજી, કે જ્યારે આપ સોનાની દ્વારકામાં આવ્યા હતા ત્યારે આપે મને ગધોદ વચન આપ્યું હતું કે જ્યારે મારી 54 વર્ષની જીવન લીલા પૂરી થાય ત્યારે આપે મને હસ્તામુખ સમાધિએ જવાની રજા આપી દો પિતાજી. અરે બેટા રામ,
તો પિતાજી આજ મારી 54 વર્ષની જીવન લીલા મારી પૂરી થાય, આજ મારે સમાધિ જવાનો સમય છે પિતાજી, માટે મને હસતા મુખે સમાધિ જવાની રજા આપો પિતાજી. અરે નહીં બેટા રામ, આવું શું બોલે છે મારો બાળ? કારણ કે જગતમાં એવો કોઈ બાપ ન હોય મારા બાળ, કે આજ જેનો આજ દીકરો સમાધિ સીધા આવતો હોય અને આજ બાપ એને હસતે મુખે વિદાય આપે, આ વાત તો શક્ય નથી મારા લાલ. કારણ કે હજી તો આ ભરી સભા લઈને બેઠો હોય અને ભાઈ વિરમદેવ ને વાત કરતો હોય કે આજ પોકણ ઘટના રાજપાટ આજ મોટા ભાઈ વિરમદેવ ને સોંપી અને આજ મારે પ્રભુ ભજન કરવું હોય, તો આ તો શું વાત કરે છે મારા ભાઈ? પિતાજી આજ મારી 54 વર્ષની જીવન લીલા ને મારે કરું, જો તમને પ્રભુ ભજન કરવાનો જો ટાઈમ ન મળ્યો તો પિતાજી હવે એ વાત રે વાદ્યો, હવે તો રામ ને સમાધિ જવાનો સમય થયો છે પિતાજી, માટે મને હસતા મૂકે સમાધિ જવાની રજા આપો પિતાજી. અરે નહીં બેટા રામ, આ વાત કોઈ દિવસ શક્ય ન બને મારા બાળ. કારણ આજ પોકળ ઘટના રાજ ની અંદર જ્યારથી તમે અવતાર ધારણ કર્યો છે, જ્યારથી ભોકણગઢમાં આ જન્મ ધારણ કર્યો છે મારા બાળ, ત્યારથી આ ભોકણગઢની રહેત આજ હસી ખુશીમાં રહેતી હોય બેટા. અને આજ જો તું અમને છોડી અને આજ સુધામ જો સીધા આવી જા મારા બાળ, તો આજ હું કઈ રીતે તને રજા આપું બેટા? આ વાત કોઈ દિવસ શક્ય નથી. રાપદાજી જયારે આપ સોનાની દ્વારકામાં આવ્યા ત્યારે પિતાજી આપને હું સોનાની દ્વારકા શબ્દો દો, કહે રાજા અજમહલ આજ મારી સોનાની દ્વારકા સુધી આવ્યા છો તો આજે તમને મારી સોનાની દ્વારકા શોભો, આપે મને ના પાડી કે પ્રભુ સોનાની દ્વારકા ન જોઈ ત્યારે આપે મને કીધું દો કે મારી મારવાડની ધરતી પર ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે, તો મારી મારવાડની ધરતી પર ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો. હા બેટા રામ, એનો જો સહાર કરે કરો ત્યારે પિતાજી ત્યારે પિતાજી આપે મને શું કીધું કે આપ પોતે પધારો તો હું માનું કે દ્વારકાધીશ મારી ત્યાં પધારે. પિતાજી માટે મને હસતા મુખે સમાધિ જવાની રજા આપો પિતાજી. અરે બેટા રામ, આજે દ્વારકામાં આપેલા વચન ને ખાતર હાજી વચન ને યાદ કરતા આજ રાજા ભાગી જાય મારા બાળ. કારણ કે જો આવી મને ખબર હોત રે કે આજ મારો દીકરો 54 વર્ષની જીવન લીલામાં આજ સવા દિવસ સીધા આવી જવાનો હોય બેટા, તો કે બાપ તો કઈ રીતે દીકરાને વિદાય આપી શકે મારા બાળ? કારણ જાણો છો પિતાજી કેવો તો જગત માં કેવો બાપ હોય કે બાપ જીવતા દીકરાને સમાધિમાં સીધા આવે, માટે પિતાજી વિલાપ છોડો, હું કોઈનો રોકવાનો નથી, માટે મને હસતા મુખે સમાધિ જવાની રજા આપો પિતાજી.
મને રસ્તા મૂકી જાવે. અરે બેટા રામદેવ, આજ તમને આપેલા વચન ખાતર આજ રાજા અજમલ લાચાર છે બેટા. કારણ કે આજ મેં તમને દ્વારકાની અંદર આજ વચન આપ્યું હતું, તો આજ હું પણ એક રાજપૂત નો દીકરો છું બેટા. કોઈ દિવસ આજ વચન ને વિથી જવા દો બેટા. વાત તો તારી સત્ય છે, આજ વચન ને હું યાદ કરું છું બેટા. હા મારા બાળ, પણ જગત માં એવો કોઈ બાપ ના હોય દીપ દીકરા, કે આજ જેનો દીકરો આજ સમાજ સિદ્ધાંત હોય અને બાપ એને હસતા મુખે આજ રજા આપે બેટા. પણ એક વચન ખાતર આજ રાજા અજમલ લાચાર છે, કે આજ સુધી આજ ભોગણગઢ ની અંદર આટ આટલા દુઃખ સહન કર્યા હોય બેટા, આટ આટલી કષ્ટી સહન કરી હોય. હા મારા લાલ બેટા, આજ તને રજા આપવા થઈ અને રાજા અજમલ તૈયાર છે મારા બાળ. પણ જોજે બેટા, એક બાપના વિલાપને આજ તું વિસરી ન જાતો મારા લાલ. કદાચ જો આજ તને આજ ભોગણગઢમાં તે અવતાર ધારણ કર્યો બેટા. પિતાજી વિલાપ છોડો પિતાજી, રસ્તા મુખે મને સમાજ જવાની રજા આપો પિતાજી, મને રસ્તા મુખે સમાજ જવાની રજા આપો. દીકરા આજ ભોગણગઢ ની અંદર તમે અવતાર ધારણ કર્યો હોય બેટા, ચોપન વર્ષ સુધી ધરતીમાં તમે રમીને મોટા થયા હોય દીકરી બેટા. હા બાપુજી, તમારા લાલ કદાચ હા જો અમારાથી કોઈ ખામી રહી ગઈ હોય ને બેટા, તે કાજ બાપ એક દીકરા પાસે માફી માંગે મારા બાળ. આજ રાજા અજમલ ને આજ કદાચ જાણતા અજાણતા જો કોઈ કવેણ કહેવાય ગયું હોય ને દીકરા, તો આજ એક બાપ ને માફ કરી દેજે મારા લાલ, એક બાપ ને માફ કરી દેજે બેટા. પિતાજી આજ માફી તમારે જો માંગવાની હોય, માફી તો અમારે માંગવાની હોય પિતાજી. પિતાજી આજ કદાચ આ 54 વર્ષની જીવનલીલા ને માલિક હોય આજ રામજી, કદાચ તમને કશું વેણ કહેવાઈ ગયા હોય ને, તો આજ મને માફ કરજો પિતાજી. ના બેટા, મને માફ કરજો પિતાજી. કારણ કે હું પણ એક રાજપૂત છું મારા બાળ, આપેલ વચન કોઈ દિવસ મીઠા ના જવા દઉં. માટે બેટા જો આજ સમાધિ સીધાવું હોય ને, તો ભાઈ વિરમદેવ માતા મિનલબા બેની સગુણો આજ ભોગણગઢ રાજમાં બેઠા હોય, માટે આજ એમને પણ મળી અને હસી ખુશીથી આજ તું સમાજ સીધાવજે મારા બાળ. પિતાજી પણ પિતાજી આજ રામ પણ તમારી સાથે આજ વચને બંધાય. કહો બેટા રામ. આજ રામ સમાધિ જઈ રહ્યો છે, નાજી વજો મારી કોઈ સમાધિ નહીં ખોલે, તો તુમરા કુટની માલિકો હું પેઢીએ પીર થઈ પૂજાશ પિતાજી. ભલે બેટા રામ. આજ મારા પિતાજી પાસેથી આજ્ઞા લીધી, એવો મારા મોટા ભાઈ રમદેવ ને આ વાત ની જાણ નથી. જઈ મારા ભાઈ ને વાત કરું. ત્યાં ભાઈ રમદેવ ના શરણ માં આજ રામદેવ ના પ્રણામ છે. વીરા જુગ જુગ જો વીરા, વીરા કાજે તમે નથી જાણતા ભાઈ, કાજે રામના 54 વર્ષ પૂરા થયા છે અને આજ મારે સમાધિ જવાનો સમય થયો છે વીરા. માટે આજ મને રસ્તા મુખે સમાધિ જવાની રજા આપો વીરા. અરે નહીં ભાઈ રામદેવ, તમે તો હજી નાનું બાળ કહેવાય ભાઈ, સાથે રમતા ખેલતા હતા મોટા થયા વીરા. આ શબ્દ તમારા મોઢામાં શોભતો નથી, કારણ કે સમાધિ તમારે નહીં, સમાધિ આજ અમારે જવાનો હોય ભાઈ, સમાધિ મારે જવાનો હોય વીરા. જાણો છું ભાઈ તમારું શું કહેવાનું થાય છે, તમે પણ મારી સાથે આજે સમાધિ લો. પણ ભાઈ વીરા વીરમદેવ,
જજબન્યા ભાઈ જો સમાધિ લેશું ને તો કાલ આ ફકરણગઢ ને જઈએ. રાજા જજબન્યા ને મેળા બોલશે. કહે રાજા અજમલ કે તારે બબે દીકરા હતા એક સાથે બંને ધરતીમાં સમાઈ ગયા. માટે વીરા વિલાપ છોડો, મને હસતા મુખે સમાધિ જવાની રજા આપો ભાઈ. હા ભાઈ રામદેવ, આજ પેલા અવતાર ની અંદર તમે આજ રામ રામને લક્ષ્મણ બનાવ્યો. હા ભાઈ, બીજા અવતાર ની અંદર તમે કૃષ્ણ મને બલરામ બનાવ્યો. હા ભાઈ, આજ ત્રીજા અવતાર ની તમે આજ રામદેવ મને વિરમદેવ બનાવ્યો ભાઈ. હા ભાઈ, આજે સમાધિ ની વાત રહેવા દો ભાઈ, સમાધિ ની વાત રહેવા દો વીરા. સમાધિ તમારે નહી, સમાધિ આ તમારે ચડવાનું હોય વીરા. ના ભાઈ, આવી હટ છોડી દે વીરા. વીરા વીરદેવ, આજે ભોગરણગઢ ની ગાદી સંભાળો વીરા, અને મને હસતા મુખે સમાધિ જવાની રજા આપો વીરા. વિલાપ નો છોડો ભાઈ, વિલાપ છોડો વીરા, મને હસતા મુખે સમાધિ જવાની રજા આપો. ભલે ભાઈ, સમાધિ જવું હોય તો અમારી કોઈ ના નથી, પણ રાજમહેલ ની અંદર આજે માતા મિનલદેવ આપણી તમારી વાડ જ ઉભા છે, એમને મળી રાજી ખુશીથી સમાધિ છોડો ભાઈ, સમાધિ છોડો. ભલે ભાઈ રામદેવ.